ટમેટા જે છે એને પ્રુનિંગ પણ જોઈએ, આનું પણ. આ બધા તમે જુઓ અહીંયા દેખાય છે, આ બધા જે છે તમે એને કાઢી નાખો અને મને આપો તો બતાવું તમને એક આઈડિયા આપો. લાવો, મજા આવી. જો સાંભળો, હવે આ જે ફૂલ આવ્યું જોજો, હા, એની ઉપરનો આ જે ભાગ છે એ મેં કટ કરી દે. હવે શું થાય? ઉપર તો કોઈ ઇન્ટ્રેસ્ટ થઈ જશે. હવે આના નીચેથી અહીંથી જે શાખા આવશે, આ એમાં જે ટમેટો આવશે આ ટમેટા કરતા મોટું આવશે. ક્યાં વાત, ક્યાં બડી વાત. હા, રીંગણામાં બી આવું. પેલું 100 ગ્રામનું, બીજું 125 ગ્રામ, ત્રીજું 150 ગ્રામનું. આ ઊંધું આવે અત્યારે. પેલું 100 ગ્રામનું, પછી 75 ગ્રામનું, ત્રીજું 50 ગ્રામ. એવું થાય ને? આ ઊંધું એ નહીં. પરાઈ છે, પરાઈ. આ એક બહુ સરસ ટેકનિક આપું છું. કોઈ દિવસ કોઈ પણ વાયરસ આવ્યો હોય તો એને માટેની કોઈ દવા છે જ નહીં, પણ રૂટ ટ્રીટમેન્ટ એન્ડ પ્રુનિંગ ઇઝ ઓનલી આન્સર. કોઈ પણ તમારા પાંદડામાં, ઝાડમાં વાયરસ આવી જાય, ખાસ કરીને પપીતા, આ બધા છે, આ બધાને ઉપયોગ કરવો હોય તો જોજો. આ છે એને હું 30 ડિગ્રી યાદ આવજો. આજો આ નાખ્યું મેં અહીંયા, જો બરોબર. બસ મૂળિયા હોય ને અંદાજે તમે નથી. આ શું મેં કર્યું, એના મૂળિયા ને માટીનો સંપર્ક તોડ્યો એક બાજુ, આ બીજી બાજુ. જો 30 ડિગ્રી, પછી આમ કરવાનું. બસ આટલું જ. જો એક મિનિટ આમ જુઓ, થડ જે છે એની વચ્ચેના ભાગમાં એના એક્ટિવ ઝોન છે, એને મેં આમ નાખીને આ 30 ડિગ્રી રાખવાનું, જમીનથી આમ નાખ્યું, પછી આટલું જ ચૂકવાનું. શું થયું એના કારણે? માટીના અને મૂળિયા વચ્ચેનો સંપર્ક તૂટી ગયો. એટલો નહીં તૂટી ગયો કે મરી જાય. હવે આના પર તમે અમૃત જલ આપો, એની ઉપર રાખ આપો, એની ઉપર અમૃત માટી આપો. હા, એના પર એને શું થાય કે મૂળિયા તમારા તૂટ્યા. મૂળિયા કેવી રીતે વધે? જયારે ડીકમ્પોઝિંગ પ્રોસેસ ચાલુ હોય, આ યાદ રાખજો બધા જ, they release enzymes and that enzymes are essential for the growth of feeder roots. જ્યારે ખાતરનું રૂપાંતર થતું હોય, ખાતરની પ્રક્રિયા ચાલુ હોય, ત્યારે એક વિશેષ પ્રકારના એન્ઝાઇમ્સ છોડે. એ એન્ઝાઇમ્સ તંતુમૂળ પોષક જળોના વિકાસને માટે અનિવાર્ય. તમે અમૃત માટી મૂકી ઉપર, એટલે અમૃત માટી કોઈ દિવસ પૂર્ણ રૂપે ડીકમ્પોઝ થાય જ નહીં. કાચું અધૂરું જ રહે, અપૂર્ણ માણસ. પૂરા પાંદડા પેલા થતા જ નથી. ક્યાં બાત. તો એ અહીંયા ડીકમ્પોઝ થયા કરે, એન્ઝાઇમ્સ છૂટ્યા કરે, એ નવા મૂળિયા આવે. નવા મૂળિયા આવે અને આ બધા પાંદડા કાઢી નાખ્યા હોય, એટલે જેમ મૂળિયા વધે એમ નવા પાંદડા વધે, રોગ વયો જાય. આ જ ઉપાય. આમાં એક તો ખામી ઓવર વોટરિંગ બી હોય ત્યારે તો